આજકાલ દાદરનો ઉપદ્રવ બહુ વધી ગયો છે. દાદર એટલી બધી હદે વકરી ગયેલી છે માણસોને. માણસો દવાખાનાની દવા લઈ લઈને થાકી ગયા છે, છતાં દાદર મટતી નથી. મારી એક સલાહ છે, જો તમારે દાદર કાયમી માટે મટાડવી હોય તો 4 વસ્તુ બંધ કરી દો. પહેલું મીઠું, બીજું રીંગણા, ત્રીજું લીલા મરચાં અને ચોથું ગોળ. આ 4 વસ્તુ તમે બંધ કરી દો એટલે દાદર તમને આપોઆપ મટી જાય. અને એક પારસમણી નામનો મલમ આવે છે, એ મલમ તમે સવાર સાંજ લગાડો એટલે ઓટોમેટિક દાદર તમને 1 મહિનાની અંદર મટી જાય. તમને એમ થાય છે કે આ ગૌતમભાઈ જાહેરાત માટે પારસમણીનું નામ લે 5000 રૂપિયા રળવા માટે. નહીં, હું જાહેરાત નથી કરતો, પણ મને ખરેખર દાદર થઈ હતી એટલે તમને હું સલાહ આપું, આ 4 વસ્તુ બંધ કરી દો એટલે દાદર એની મેળે ઓટોમેટિક વહી જશે.